દમણમાં એક જ રાત્રે દરમિયાન જુદા જુદા 6 સ્થળોએ તસ્કરોએ ધાપ મારી દુકાનોમાંથી રોકડ અને સામાનની ચોરી કરી નાસી છૂટવાના બનાવથી પ્રજામાં અસલામતીનો અહેસાસ જોવા મળ્યો હતો. દમણમાં રાત્રિ દરમિયાન ત્રાટકેલા તસ્કરોએ લેબોરેટરીઓ, ઝેરોક્સ, કપડાં સહિતની દુકાનોમાં ધાપ મારી સામાન અને રોકડ મળી લાખો મત્તાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જો કે એક સાથે 6 જેટલી દુકાનોમાં તાળા તૂટતા દમણ પોલીસની પેટ્રોલિંગ સામે પણ પ્રશ્નાર્થ ઉભો થવા પામ્યો છે. આજે તમારી દુકાનમાં ચોરી થઈ એ ઘટનાની જાણ તમને કેવી રીતે ખબર પડી ને અંદરથી કેટલા મત્તાની ચોરી થઈ? બાજુવાળા દુકાનવાળાનો સવારે 7:30 વાગે ફોન આવ્યો કે ભાઈ શટર ઉચકાયેલું છે એટલે ખબર પડી કે, અને પછી પોલીસ કમ્પ્લેન જણાવીને શટર ખોલ્યું અને કંઈક છૂટા પૈસા હતા એટલું, બાકી બીજું કંઈ મશીન કે બીજું કંઈ ડેમેજ. અંદાજે કેટલાનો મુદ્દામાલ હતો? 2-3 હજાર રૂપિયા જે છૂટા મૂકેલા હોય એ જ ભીતર. તમે પોલીસવાળા આવ્યા અહીંયા ઘટના સ્થળે? હા, ફોટા પાડ્યા, જોયું એમણે. સંજયભાઈ, આ તમારી દુકાનમાં કેટલા વાગે ચોરીની ઘટના બની અને તમને કેવી રીતે જાણ થઈ? સવારના 6 વાગે થઈ. મારા ઉપર ધર્મેશભાઈ કરીને રહેતા હતા અને અમે ઇન્ફોર્મ કર્યું 6 વાગે ફોન કરીને, અને અમે આવીને તરત જોયું તો અમારું તો અંદરથી લોક હતું, અને હવે ખોલીને જોયું અમે. હું છે ને હું નહીં મળે હું કઈ ત્યારે પ્રોબ્લેમ. તમારે સીસીટીવી હતા? હા, સીસીટીવી કેમેરા હતા, અને સીસીટીવી કેમેરા ઊભા કરી મૂકેલા હતા, નીચે કરી મૂકેલા. તો તમે આ વિશે પોલીસને કંઈ જાણ કરી? હા, પોલીસને જાણ કરી છે. તમને લખાવી પોલીસ ઘટના સ્થળે આવી ગયા? ને હજી આવ્યા નહીં મળે છે. તમે ક્યારે જાણ કરી? અમે 8 વાગે એમ થઈ જાણ. હજી સુધી પોલીસવાળા નહીં? ખાલી નોર્મલ કમ્પ્લેન લખાવી દીધી છે. પણ એક બી પોલીસવાળો જોવા માટે નહીં આવ્યું ને? હવે ખબર નહીં આવે આવ્યા કે નહીં આવ્યા નહીં ખબર, પણ અત્યારે બનવું. તમારી જાણ પૂરતી તો નથી આવી. કમ્પ્લેન કરી